નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે 1 થી કરીને 22 દાખલા સુધીનો આપણે અભ્યાસ કર્યો હતો સ્વાધ્યાય 5.1ની અંદર, બરાબર. આજે આપણે દાખલા નંબર 23થી સ્ટાર્ટ કરીએ. તો જોઈએ દાખલા નંબર 23. f(x) = સાઇન એક્સ બાય એક્સ એક્સ પ્લસ 1 દ્વારા વ્યાખ્યાયિત વિધેયો, જ્યાં એફ અસતત હોય એવા તમામ બિંદુઓ શોધો. શું કીધું છે? f(x) = સાઇન એક્સ બાય એક્સ, એક્સ ઇઝ લેસ ધેન 0, અને f(x) = એક્સ પ્લસ 1 ક્યારે? તો કે એક્સ ઇઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 0 હોય ત્યારે, દ્વારા વ્યાખ્યાયિત વિધેયો જ્યાં એફ અસતત હોય તેવા તમામ બિંદુ આપણે મેળવવાના છે. તો અહીં આપણે શું મળશે? લિમિટ એક્સ ટેન્ડ ટુ 0 માઇનસ અને 0 પ્લસ માટે મળશે, બરાબર ને? અહીંથી ખબર પડે. તો પહેલાં આપણે એક્સ ઇઝ ઇક્વલ ટુ 0 માટે લઈએ. તો એક્સ ઇઝ ઇક્વલ ટુ 0 આગળ f(0) શું મળશે આપણે? f(0) 0 ક્યાં મળે છે? તો કે એક્સ પ્લસ 1 આગળ. તો એક્સ એટલે કે 0 પ્લસ 1 એટલે આપણે મળશે 1. ચલો હવે આપણે લિમિટ જમણી બાજુની અને ડાબી બાજુની ચેક કરીએ. તો 0 માઇનસ f(x) માટે શું થશે? લિમિટ એક્સ ટેન્ડ ટુ 0 માઇનસ f(x) શું મળશે? 0 માઇનસ માટે આ મળે, બરાબર. એટલે શું થશે? સાઇન એક્સ બાય એક્સ. આપણે ખ્યાલ છે લિમિટ એક્સ ટેન્ડ ટુ 0 સાઇન એક્સ બાય એક્સ હોય તો આપણે શું મળે છે? આના બરાબર 1 મળે, બરાબર. એટલે લિમિટ એક્સ ટેન્ડ ટુ 0 માઇનસ આ ફોર્મ્યુલા છે, આપણે 11th માં ભણી ગયા છીએ. સાઇન એક્સ બાય એક્સ એટલે શું મળે? 1 મળે, બરાબર ને? ચલો તો શું થશે? આનું ઇઝ ઇક્વલ ટુ આપણે આનો આન્સર મળ્યો 1. આનું ડાયરેક્ટ જ આવશે, 1 નહીં થાય, પણ એની ફોર્મ્યુલા જ છે એટલે ડાયરેક્ટ આનો આન્સર આવશે 1. ચલો સેમ એઝ લિમિટ એક્સ ટેન્ડ ટુ 0 પ્લસ f(x) માટે જઈએ આપણે. તો લિમિટ એક્સ ટેન્ડ ટુ 0 પ્લસ માટે શું થઈ છે? આ કન્ડિશન થશે 0 પ્લસ માટે, એટલે કે એક્સ પ્લસ 1 મળે. એનામાં 0 આપણે મૂકીએ તો 0 પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ શું થયું? 1 થયું, બરાબર. તો બધા આગળ કેવું થાય છે? હે જો 0 આગળ બધે સેમ જ મળે છે, માટે લિમિટ એક્સ ટેન ટુ 0 માઇનસ f(x) ઇઝ ઇક્વલ ટુ લિમિટ એક્સ ટેન ટુ 0 પ્લસ f(x) ઇક્વલ ટુ f(0), બરાબર ને? તો શું થાય છે? માટે વિધેય f એ એક્સ ઇઝ ઇક્વલ ટુ 0 આગળ સતત છે, બરાબર ને? બધા 0 આગળ સતત છે તો શું થશે? બધા પોઈન્ટ આગળ સતત થશે. તો આપણે અસતત બિંદુ મેળવવાના કીધા છે, તો અસતત બિંદુ મળતા નથી, માટે વિધેય f(x) માટે અસતત બિંદુઓ મળતા નથી. ક્લિયર? ચલો એના પછી જોઈએ દાખલા નંબર 24.
એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર સાઇન વન બાય એક્સ, એક્સ ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો અને ઝીરો એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો હોય ત્યારે, દ્વારા વ્યાખ્યાયિત વિધેય સતત વિધેય છે એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર સાઇન વન બાય એક્સ વેર એક્સ ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો અને એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો વેન એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો દ્વારા વ્યાખ્યાયિત વિધેય સતત વિધેય છે કે નહીં એ આપણે ચેક કરવાનું છે. તો ક્યાં આપણે ચેક કરવાનું થશે? ઝીરો આગળ. તો એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો આગળ એફ ઓફ ઝીરો શું મળશે? એફ ઓફ ઝીરો ઇઝ ઇક્વલ ટુ ઝીરો આગળ કેવું થાય છે? ઝીરો મળે છે. તો એફ ઓફ ઝીરો શું મળશે? ઝીરો. ક્લિયર? ચલો હવે ડાબી બાજુ અને જમણી બાજુ જ લઈએ. તો લિમિટ એક્સ ટેન ટુ ઝીરો માઇનસ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ લિમિટ એક્સ ટેન ટુ ઝીરો માઇનસ એફ ઓફ એક્સ શું મળશે? એક્સ સ્ક્વેર સાઇન વન બાય એક્સ થાય આવી રીતનું. ચલો હવે અહીંયા આપણે ઝીરો મૂકીએ તો ઝીરો ઇન્ટુ ગમે એ શું મળશે? આપણે ઝીરો જ મળવાનું છે, બરાબર ને? આનું ગમે એ સદરૂપ આપશું તો શું થશે? આનો આન્સર આવશે ઝીરો. સેમ એઝ લિમિટ એક્સ ટેન ટુ ઝીરો પ્લસ એફ ઓફ એક્સ માટે જોઈએ તો લિમિટ એક્સ ટેન ટુ ઝીરો પ્લસ એફ ઓફ એક્સ શું મળશે? તો કે એક્સ સ્ક્વેર ઇન્ટુ સાઇન વન બાય એક્સ, બરાબર. વન બાય એક્સ મૂકી એટલે વન બાય ઝીરો એટલે સાઇન ઝીરો મળે. સાઇન ઝીરો શું મળશે? ઝીરો જ મળશે. એટલે આનો આન્સર એ પણ આવશે ઝીરો. ક્લિયર? તો ત્રણે ત્રણ માટે કેવું થાય છે? સરખું મળે છે. તો માટે લિમિટ એક્સ ટેન ટુ ઝીરો માઇનસ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ લિમિટ એક્સ ટેન ટુ ઝીરો પ્લસ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ ઝીરો, બરાબર. ત્રણેય માટે કેવું થાય છે? સમાન મળે છે. માટે વિધેય એફ ઓફ એક્સ એ તમામ, બરાબર, એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો આગળ સતત છે એટલે બાકી શું થશે? તો કે તમામ એક્સ બિલોંગ્સ ટુ આર માટે સતત વિધેય. ક્લિયર? ચલો હવે એના પછી દાખલા નંબર 25 આપણે જોઈએ. એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ સાઇન એક્સ માઇનસ કોસ એક્સ અને માઇનસ વન, એક્સ ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો અને એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો દ્વારા વ્યાખ્યાયિત વિધેયનું સાતત્ય ચકાસો. ચલો શું કીધું છે 25માં દાખલામાં? સાઇન એક્સ માઇનસ કોસ એક્સ અને માઇનસ વન. હવે ઝીરો આગળ જ આપણે ચેક કરવાનું છે ને, તો ચેક કરીએ. એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો આગળ આપણે ચેક કરીએ તો એફ ઓફ ઝીરો શું મળશે? માઇનસ વન મળશે. ક્લિયર? ચાલો ડાબી બાજુ અને જમણી બાજુ લઈએ. તો લિમિટ એક્સ ટેન ટુ ઝીરો માઇનસ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ લિમિટ એક્સ ટેન ટુ ઝીરો માઇનસ શું મળશે? માઇનસ માટે
તો કે સાઈન એક્સ માઇનસ કોસ એક્સ. ચલો સાઈન ઝીરો મૂકીએ, એક્સની જગ્યાએ ઝીરો મૂકીએ તો સાઈન ઝીરો અને કોસ ઝીરો મળે. સાઈન ઝીરો ઝીરો, કોસ ઝીરો વન, એટલે આનો આન્સર આવશે માઇનસ વન. ચલો હવે લિમિટ એક્સ ટેન ટુ ઝીરો પ્લસ એફ ઓફ એક્સ માટે આપણે ચેક કરીએ. તો લિમિટ એક્સ ટેન ટુ ઝીરો પ્લસ એફ ઓફ એક્સ શું મળશે? તો સેમ જ મળશે, સાઈન એક્સ માઇનસ કોસ એક્સ મળશે. બરાબર, ઝીરો પ્લસ માટે શું મળે છે? જો આ ખાલી ઝીરો માટે જ છે, ઝીરો પ્લસ અને માઇનસ માટે બે એના ઉપરના જ મળશે. તો લિમિટ સાઈન ઝીરો સાઈન ઝીરો માઇનસ કોસ ઝીરો, સાઈન ઝીરો ઝીરો અને કોસ ઝીરો વન ઇઝ ઇક્વલ ટુ શું મળ્યું? વન મળ્યું. બરાબર, તો ત્રણે ત્રણ કેવા મળે છે? સેમ મળે છે. માટે લિમિટ એક્સ ટેન ટુ ઝીરો માઇનસ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ લિમિટ એક્સ ટેન ટુ ઝીરો પ્લસ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ શું મળે છે? એફ ઓફ ઝીરો મળે છે. બરાબર ને, તો માટે વિધેય એફ ઓફ એક્સ એ એક્સ ઇઝ ઇક્વલ ટુ ઝીરો આગળ કેવું છે? સતત છે. બરાબર, ઝીરો આગળ સતત છે એટલે બાકીના બધા પોઈન્ટ આગળ સતત થાય. માટે વિધેય એફ ઓફ એક્સ એ એક્સ બિલોંગ્સ ટુ ઇન આર માટે સતત છે. ક્લિયર? ચલો હવે એના પછી દાખલા નંબર 26 આપણે જોઈએ. વિધેય એફ દર્શાવેલ બિંદુએ સતત હોય તો કેનું મૂલ્ય શોધો. અહીંયા આપણે એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ કે કોસ એક્સ બાય પાઈ માઇનસ ટુ એક્સ, એક્સ ઇઝ નોટ ઇક્વલ ટુ પાઈ બાય ટુ, અને એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ થ્રી મળશે. ક્યારે? તો કે એક્સ ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય ટુ હોય ત્યારે. બરાબર, એક્સ ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય ટુ આગળ કેવું છે? સતત છે. ચલો શું કીધું છે? દર્શાવેલ બિંદુ એ સતત હોય એટલે કે એક્સ ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય ટુ આગળ સતત હોય તો આપણે કે નું મૂલ્ય મેળવવાનું છે. તો આપણે ખ્યાલ છે કે એફ ઓફ એક્સ સતત ક્યારે હોય? તો કે ડાબી બાજુનું લક્ષ અને જમણી બાજુનું લક્ષ જો બે સરખા હોય તો શું થાય? એ આપેલ બિંદુ આગળ સતત છે. તો અહીં આપણે શું આપેલું છે? એક્સ ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય ટુ આગળ સતત છે. અહીં વિધેય એક્સ ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય ટુ આગળ સતત છે. બરાબર ને, એટલે શું થઈ છે? લિમિટ એક્સ ટેન ટુ પાઈ બાય ટુ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ પાઈ બાય ટુ મળે. બરાબર ને, અથવા તો જમણી બાજુનું કે ડાબી બાજુનું લક્ષ લઈને કરીએ તો એનામાં નહીં મળે, કારણ કે જમણી બાજુ અને ડાબી બાજુમાં બે માં આપણે શું મળશે? આ જ મળશે. તો એ ઇક્વલ ટુ મળે. એના કરતાં આપણે જે ત્રીજી કન્ડિશન છે કે એફ ઓફ સી વાળી, બરાબર ને, ડાબી બાજુનું લક્ષ ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ સી અથવા તો જમણી બાજુનું લક્ષ ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ સી, તો એના માંથી આપણે સોલ્વ કરી શકીએ. તો આપણે શું લીધું કે લિમિટ એક્સ ટેન ટુ પાઈ બાય ટુ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ પાઈ બાય ટુ થાય. ક્લિયર? ચલો હવે લિમિટ એક્સ ટેન ટુ પાઈ બાય ટુ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ શું મળશે? તો કે લિમિટ એક્સ ટેન ટુ પાઈ બાય ટુ કયું આપણે કઈ કન્ડિશન મળે? આ કન્ડિશન મળે તો કે કોસ એક્સ ના છેદમાં પાઈ માઇનસ
2x is equal to f of 2 એટલે કે સોરી f of pi by 2 આગળ શું મળે છે આપણે 3 ક્લિયર ચલો એના પછી હવે તમે જો આ બે રીતે દાખલો થાય એમ તમને ઈઝી મેથડ થી કરાવું કે ઉપર અને નીચે જો 0 0 મળતું હોય બરાબર એટલે કે આ ફોર્મમાં મળતું હોય 0 ના છેદમાં 0 તો આપણે ઉપર નીચે શું કરવાનું એનું વિકલન કરી દેવાનું બરાબર ને તો અહીંયા x ટેન ટુ પાઇ બાય 2 હવે જે x છે ત્યાં હું પાઇ બાય 2 મૂકું તો cos પાઇ બાય 2 શું મળે 0 મળે ક્લિયર ચલો અહીં નીચે પાઇ માઇનસ 2 હવે x ની જગ્યાએ પાઇ બાય 2 મૂકું તો 2 કેન્સલ તો પાઇ માઇનસ પાઇ એટલે 0 મળે એટલે કયું મળે છે આપણે આ ફોર્મમાં મળે છે 0 ના છેદમાં 0 તો શું કરવાનું તો કે હવે આના બરાબર ડાયરેક્ટ આપણે આનું વિકલન કરવાનું ચલો વિકલન શું મળશે તો કે લિમિટ x ટેન ટુ પાઇ બાય 2 ચલો કે કોસ x નો શું મળશે તો કે કોન્સ્ટન્ટ છે અચળ છે એટલે કે બારે આવી જાય બરાબર કે બારે આપણે લખીએ અને કોસ x નું મળશે માઇનસ સાઇન x આવી રીતનું થશે અને નીચે પાઇ નું થશે 0 અને માઇનસ 2x નું વિકલન મળશે માઇનસ 2 ક્લિયર ઇઝ ઇક્વલ ટુ શું મળશે 3 ચલો હવે લિમિટ મૂકીએ તો નેક્સ્ટ પેજમાં આપણે જોઈએ લિમિટ x ટેન ટુ પાઈ બાય 2 માઇનસ કે સાઇન એક્સ ના છેદમાં માઇનસ 2 ઇઝ ઇક્વલ ટુ આપણે 3 મળ્યા હતા જો હતું એની સ્ટેપ લખ્યું છે ચલો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય ચલો હવે પાઈ બાય 2 આપણે લિમિટ મૂકી દઈએ તો શું થશે કે ઇન્ટુ સાઇન પાઈ બાય 2 ઇઝ ઇક્વલ ટુ કેટલા મળે 6 ચલો હવે સાઇન પાઈ બાય 2 ઇઝ ઇક્વલ ટુ આપણે ક્યાં છે શું મળશે 1 તો કે ઇઝ ઇક્વલ ટુ શું મળશે આપણે 6 તો આ થશે આપણો જવાબ ક્લિયર ચલો એક વખત ફરીથી જોઈ લઈએ f ઓફ x ઇઝ ઇક્વલ ટુ કે કોસ x બાય પાઈ માઇનસ 2x ક્યારે મળે તો કે x ઇઝ નોટ ઇક્વલ ટુ પાઈ બાય 2 હોય અને f ઓફ x ઇઝ ઇક્વલ ટુ 3 મળે ત્યારે તો કે x ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય 2 હોય ત્યારે આપણે શું આપેલું છે કે k ઇઝ ઇક્વલ ટુ પાઈ બાય 2 આગળ વિધેય સતત આપેલું છે બરાબર છે સતત વિધેય હોય તો આપણે ખ્યાલ છે કે લિમિટ x ટેન ટુ પાઈ બાય 2 f ઓફ x ઇઝ ઇક્વલ ટુ f ઓફ પાઈ બાય 2 મળે બરાબર ને તો હવે f ઓફ x ઇઝ ઇક્વલ ટુ લિમિટ x ટેન ટુ પાઈ બાય 2 f ઓફ x ઇઝ ઇક્વલ ટુ શું મળશે આપણે k cos x બાય પાઈ માઇનસ 2x અને f ઓફ પાઈ બાય 2 ઇઝ ઇક્વલ ટુ શું આપેલું છે આપણે 3 આપેલું છે ક્લિયર તો હવે મેં તમને કીધું એવી રીતે કે આને ઇઝી મેથડથી કરવું હોય તો જો ઉપર અને નીચે જો 0 થતું હોય તો આપણે શું કરશું બે નું ઉપર નીચે ડિફરન્શિએશન એટલે કે વિકલન કરીશું વિકલન કરીશું એટલે શું મળશે કે કોન્સ્ટન્ટ છે અચળ છે એટલે કે એમને કોસ એક્સ નું મળશે માઇનસ સાઇન એક્સ એટલે ઉપર શું થશે માઇનસ કે સાઇન એક્સ ક્લિયર એના છેદમાં પાઈ નું વિકલન કરી પાઈ તો શું છે અચળ છે પાઈ ની વેલ્યુ મળે ને 3.14 એટલે કોઈ અચળ નું આપણે વિકલન કરીએ એટલે આન્સર શું આવે એનો 0 અને માઇનસ 2x નું આપણે વિકલન કરીશું તો માઇનસ 2 મળશે ઇઝ ઇક્વલ ટુ 3 મળે છે બસ કાંઈ જ નથી હવે સિમ્પ્લિફિકેશન આપવાનું છે x ટેન ટુ પાઈ બાય 2 આપણે જે કિંમત છે એ મૂકી દઈએ એટલે કે સાઇન પાઈ બાય 2 ઇઝ ઇક્વલ ટુ શું થશે 2 વળી બાજુ જાય એટલે 6 થઈ જાય ક્લિયર એટલે કે પાઈ પર સોરી સાઇન પાઈ બાય 2 ની આપણે વેલ્યુ પુટ કરી દઈએ એટલે કે ઇઝ ઇક્વલ ટુ શું મળશે 6 ક્લિયર ચલો હવે એના પછી જોઈએ દાખલા નંબર 27 વિધેય f દર્શાવેલ બિંદુએ સતત હોય તો k નું મૂલ્ય તો ચલો અહીંયા f ઓફ x ઇઝ ઇક્વલ ટુ k
એક્સ સ્ક્વેર અને 3 આપેલું છે. એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ કે એક્સ ક્યારે મળશે? તો કે એક્સની વેલ્યુ 2 જેટલી હતો તો 2 કરતાં નાની હોય ત્યારે. અને એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ 3 મળશે ક્યારે? તો કે એક્સ છે એ 2 કરતાં મોટા હોય. અને એક્સ ઇઝ ઇક્વલ ટુ 2 આગળ વિધેય કેવું છે? સતત છે. એક્સ ઇઝ ઇક્વલ ટુ 2 આગળ વિધેય કેવું આપેલું છે? સતત આપેલું છે. હવે આપણે ખ્યાલ છે કે વિધેય એફ છે એ એક્સ ઇઝ ઇક્વલ ટુ 2 આગળ સતત હોય તો એનું ડાબી બાજુનું અને જમણી બાજુનું લક્ષ કેવું મળે? સરખું મળે. તો અહીં વિધેય એફ ઓફ એક્સ એ એક્સ ઇઝ ઇક્વલ ટુ 2 આગળ સતત છે. બરોબર, સતત હોય તો હવે જોવાનું આપણે કે ડાબી બાજુનું લક્ષ અને જમણી બાજુનું લક્ષ બે કેવા મળશે? સરખા મળશે. માટે લિમિટ એક્સ ટેન્ડ ટુ કયા પોઈન્ટ આગળ? તો કે 2 આગળ. એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ લિમિટ એક્સ ટેન્ડ ટુ 2 પ્લસ એફ ઓફ એક્સ કેવું મળશે? સરખું મળશે. ચલો 2 માઇનસ એટલે કે 1.999 વેલ્યુ કેનામાં આવશે આની અંદર આવે એટલે આપણે અહીંયા શું મળશે? એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ કે એક્સ સ્ક્વેર. તો લિમિટ એક્સ ટેન્ડ ટુ 2 માઇનસ કે એક્સ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ લિમિટ એક્સ ટેન્ડ ટુ 2 પ્લસ 2 પ્લસ એટલે કે 2 ની એકદમ નજીક પણ 2 કરતાં થોડુંક વધુ એટલે કે 2.0001 કેનામાં આવશે આની અંદર આવે. બરાબર ને? તો ઇઝ ઇક્વલ ટુ આપણે શું મળશે? 3. ક્લિયર? ચાલો હવે વેલ્યુ પુટ કરી દઈએ તો એક્સ ઇઝ ઇક્વલ ટુ 2 મૂકીએ તો શું મળશે? 2 સ્ક્વેર એટલે કે કે ઇન્ટુ 2 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 3 થશે. તો આની ઉપરથી કેની વેલ્યુ શું મળશે? 3/4. ક્લિયર? કે ઇઝ ઇક્વલ ટુ શું મળશે? 3/4. ચલો હવે એના પછી દાખલા નંબર જોઈએ 28. એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ દાખલા નંબર 28 એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ કે એક્સ પ્લસ 1 અને બીજું આપેલું છે કોસ એક્સ. એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ કે પ્લસ 1 ક્યારે મળે? તો કે એક્સની વેલ્યુ પાય જેટલી હતો તો પાય કરતાં ઓછી હોય ત્યારે. અને એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ કોસ એક્સ મળશે ક્યારે? તો એક્સની વેલ્યુ પાય કરતાં વધુ હોય ત્યારે. તો આપણે શું કીધું છે? અહીં એક્સ ઇઝ ઇક્વલ ટુ પાય આગળ વિધેય કેવું છે? સતત છે. હવે સતત વિધેય હોય તો જમણી બાજુનું અને ડાબી બાજુનું લક્ષ કેવું મળશે? સરખું મળશે. તો જોઈએ અહીં વિધેય એફ ઓફ એક્સ એ એક્સ ઇઝ ઇક્વલ ટુ પાય આગળ કેવું છે? સતત છે. સતત વિધેય હોય તો ડાબી બાજુ અને જમણી બાજુનું લક્ષ કેવું મળશે? સરખું મળશે. તો લિમિટ એક્સ ટેન્ડ ટુ કયા પોઈન્ટ આગળ? તો કે 5 માઇનસ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ લિમિટ એક્સ ટેન્ડ ટુ પાય પ્લસ એફ ઓફ એક્સ બે કેવું મળશે? સરખું મળશે. બરોબર છે? ચલો હવે કિંમત મૂકીએ તો પાઈની લેફ્ટ હેન્ડ સાઈડ કઈ વેલ્યુ મળશે? તો કે પાઈની લેફ્ટ હેન્ડ સાઈડ કઈ વેલ્યુ મળે? હા મળે. તો લિમિટ એક્સ ટેન ટુ પાય માઇનસ એફ ઓફ એક્સ શું મળે છે? કે એક્સ પ્લસ 1. ક્લિયર? ચલો હવે ઇઝ ઇક્વલ ટુ અહીં રહી ગયો ઇઝ ઇક્વલ ટુ લિમિટ એક્સ ટેન ટુ પાય પ્લસ એફ ઓફ એક્સ. પાય પ્લસ માટે શું મળે છે? કોસ એક્સ મળે છે. ક્લિયર? ચ
ચલો હવે કિંમત મૂકી દઈએ તો કે કે ઇન્ટુ પાય પ્લસ વન ઇઝ ઇક્વલ ટુ કોસ પાય. આપણે ખ્યાલ છે કોસ પાય ઇઝ ઇક્વલ ટુ શું મળે? કોસ પાય ઇઝ ઇક્વલ ટુ શું મળશે? માઇનસ વન. અહીંથી જો આ શું કયો પોઈન્ટ છે તો કે વન ઝીરો, આ પોઈન્ટ છે ઝીરો વન, આ પોઈન્ટ છે માઇનસ વન ઝીરો, અને આ પોઈન્ટ છે શું થઈ છે? ઝીરો માઇનસ વન. એટલે કે આ ઝીરો, આ પાય બાય ટુ, અને પાય આગળ, પાય આગળ કોસ કેવો મળે છે? માઇનસ વન. તો મૂકીએ આપણે કે પાય પ્લસ વન ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન. ક્લિયર? ચલો કે પાય ઇઝ ઇક્વલ ટુ શું મળશે? માઇનસ ટુ થશે. વન ઓલી બાજુ જાય એટલે શું થશે? માઇનસ. સો કે ઇઝ ઇક્વલ ટુ માઇનસ ટુ બાય પાય. આ થશે આપણો જવાબ. ક્લિયર? એકદમ સિમ્પલ જ સમ છે, ખાસ કંઈ છે નહીં. હવે એના પછી જોઈએ દાખલા નંબર 29. f of x is equal to kx plus 1 અને 3x minus 5. f of x is equal to k plus 1 મળશે ત્યારે તો કે x છે એ 5 જેટલો, તો 5 કરતા નાનો હોય ત્યારે, અને f of x is equal to 3x minus 5 મળશે ત્યારે તો કે 5 કરતા મોટું હોય ત્યારે. તો અહીં x is equal to 5 આગળ શું કીધું છે? સતત છે, બરાબર ને? હવે તો આ બધા દાખલા થઈ જ જશે. આપણે જે રૂટીન કરીએ છીએ એ પ્રમાણે અહીં વિધેય f of x એ x is equal to 5 આગળ સતત છે, માટે શું થશે? ડાબી બાજુનું અને જમણી બાજુનું લક્ષ કેવો મળશે? સરખું. માટે લિમિટ x ટેન્ડ ટુ કયા પોઈન્ટ આગળ? 5 આગળ, બરાબર. f of x ઇઝ ઇક્વલ ટુ લિમિટ x ટેન્ડ ટુ 5 પ્લસ f of x, બે કેવું મળે? સરખું. ચલો હવે 5 ની ડાબી બાજુ, 5 ની ડાબી બાજુ એટલે કેવી થશે? આ થશે, એટલે લિમિટ x ટેન્ડ ટુ 5 માઇનસ f ઓફ x ઇઝ ઇક્વલ ટુ શું મળશે? કે x પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ લિમિટ x ટેન્ડ ટુ 5 પ્લસ f ઓફ x શું મળશે? 3x માઇનસ 5. ક્લિયર? ચલો હવે x ની કિંમત મૂકીએ 5, તો શું થાય છે? 5k પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ 5 કરીને 15 માઇનસ 5. ચલો 5k ઇઝ ઇક્વલ ટુ 5 કરીને 15 માઇનસ 5 એટલે કે 10 અને માઇનસ 1 થાય લીધું, તો 5k ઇઝ ઇક્વલ ટુ 9 મળશે. તો k ઇઝ ઇક્વલ ટુ શું મળશે આપણે અહીંયા? 9/5. આ થશે આપણો જવાબ. ક્લિયર? એકદમ સિમ્પલ જ સમ છે. ચલો હવે એના પછી જોઈએ દાખલા નંબર 30. એ અને બી ના એવા મૂલ્યો શોધો કે જેથી એ અને બી ના એવા મૂલ્ય શોધો કે જેથી એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ 5 મળે, એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એ એક્સ પ્લસ બી મળે, અને એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ 21 મળે. તો એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ 5 ક્યારે મળશે? તો કે 2 જેટલા થતું કરતા નાના હોય. એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ એ એક્સ પ્લસ બી મળશે ક્યારે? તો કે 2 કરતા મોટા અને 10 કરતા નાના, બરાબર.
અને એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ 21 મળશે. ક્યારે? તો કે એક્સની વેલ્યુ 10 કરતાં વધુ અથવા તો 10 જેટલી હોય ત્યારે, બરાબર. દ્વારા વ્યાખ્યાયિત નિર્દેશ સતત હોય, દ્વારા વ્યાખ્યાયિત વિધેય સતત હોય. ચલો રકમની અંદર શું આપેલું છે? એ અને બીની આપણે વેલ્યુ મેળવવાની છે. શું આપેલું છે? એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ આપેલું છે, અને જે પોઈન્ટ આપેલા છે ત્યાં એના દ્વારા વ્યાખ્યાયિત છે અને વિધેય કેવું છે? સતત છે. તો હવે અહીંથી આપણે ખબર પડશે કે આપણે કયા કયા પોઈન્ટ આગળથી ચેક કરીશું. તો કે 2 આગળ, બરાબર. અને બીજું કોના માટે ચેક કરીશું? 10 આગળ. તો પહેલા આપણે લઈ લઈએ એક્સ ઇઝ ઇક્વલ ટુ 2 આગળ. ક્લિયર? અહીં વિધેય એફ ઓફ એક્સ એ એક્સ ઇઝ ઇક્વલ ટુ 2 આગળ સતત છે. તો માટે શું થશે? ડાબી બાજુનું અને જમણી બાજુનું લક્ષ કહેવા મળશે સરખા. એક્સ કયા પોઈન્ટ આગળ? 2 આગળ. એટલે 2 માઇનસ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ લિમિટ એક્સ ટેન ટુ 2 પ્લસ એફ ઓફ એક્સ. થાય એવી રીતનું. ચલો 2 માઇનસ માટે આપણે શું મળશે? ઓબ્વિયસલી શું મળશે? 5. એટલે કે લિમિટ એક્સ ટેન ટુ 2 માઇનસ અહીંયા 5 આવશે ઇઝ ઇક્વલ ટુ લિમિટ એક્સ ટેન ટુ 2 પ્લસ માટે 2 ની જમણી બાજુ. ચલો એટલે જમણી બાજુ માટે શું મળશે? એ એક્સ પ્લસ બી મળશે. ક્લિયર? ચલો હવે વેલ્યુ મૂકી દઈએ આપણે. તો આના બરાબર તો 5 જ મળશે, અચળ છે. એટલે ઇઝ ઇક્વલ ટુ એક્સની જગ્યાએ આપણે 2 મૂકીએ તો 2 એ પ્લસ બી મળશે. ક્લિયર? ચલો આને નંબર આપી દઈએ 1. સમજણ પડી? શું કર્યું આપણે? કે એક્સ ઇઝ ઇક્વલ ટુ 2 આગળ, એટલે આપણે કોની આગળ જોયું? 2 આગળ, બરાબર ને. જે 2 છે એ પોઈન્ટ આગળ સતત હોય તો આપણે આપેલી ઇક્વેશન મળે. ચલો સેમ ટુ સેમ હવે આપણે કોના માટે જોઈશું? તો કે 10 માટે, બરાબર ને. એફ ઓફ એક્સ એ એક્સ ઇઝ ઇક્વલ ટુ 10 આગળ સતત હોય તો એની ડાબી બાજુ અને જમણી બાજુનું આપણને લક્ષ મળે. કેવું મળશે? 2 સરખું મળશે. એની ઉપરથી આપણે ઇક્વેશન નંબર 2 મળશે. એ ઇક્વેશન નંબર 1 અને 2 ને સોલ્વ કરીશું એટલે આપણો જવાબ મળી જશે એ અને બી. ક્લિયર? ચલો હવે નેક્સ્ટ જોઈએ આપણે કોના માટે જોઈશું? 10 માટે, બરાબર છે ને. તો અહીંયા જ લખીએ આપણે કે અહીં વિધેય, અહીંથી સ્ટાર્ટ કરું, અહીં વિધેય એફ ઓફ એક્સ એ એક્સ ઇઝ ઇક્વલ ટુ 10 આગળ સતત છે, બરાબર. 10 આગળ સતત હોય તો શું થઈ છે? લિમિટ એક્સ ટેન ટુ 10 માઇનસ એફ ઓફ એક્સ ઇઝ ઇક્વલ ટુ લિમિટ એક્સ ટેન ટુ 10 પ્લસ એફ ઓફ એક્સ, જે કેવું મળશે? સમાન મળશે. ક્લિયર? ચલો 10 માઇનસ માટે શું મળશે? એ એક્સ પ્લસ બી. તો લિમિટ એક્સ ટેન ટુ 10 માઇનસ એ એક્સ પ્લસ બી ઇઝ ઇક્વલ ટુ 10 પ્લસ માટે શું મળશે? 21. તો લિમિટ એક્સ ટેન ટુ 10 પ્લસ 21. ચલો હવે અહીંયા એક્સ ઇઝ ઇક્વલ ટુ 10 મૂકીએ તો 10 એ પ્લસ બી ઇઝ ઇક્વલ ટુ 21. આને નંબર આપી દઈએ બી. ક્લિયર? ચલો હવે સમીકરણ 1 અને 2 ને સોલ્વ કરીએ. તો શું કરીશું? પ્લસ માઇનસ કરી લઈએ, બરાબર ને. તો સમીકરણ 1 અને 2 પરથી સમીકરણ 1 અને 2
ફરતી. ચલો પેલું સમીકરણ કયું હતું? 2a + b = 5. 2a + b = 5. અને બીજું સમીકરણ હતું 10a + b = 21. 10a + b = 21. ચલો હવે આને આપણે માઇનસ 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 કરી દઈએ તો શું થઈ છે? -8a, આ તો બે કેન્સલ થઈ જશે, ઇઝ ઇક્વલ ટુ 21 માંથી 5 જાય તો કેટલા મળશે? 16, બરાબર ને? તો a ઇઝ ઇક્વલ ટુ આપણે મળશે -16 મળે, તો a ઇઝ ઇક્વલ ટુ +16 થઈ જાય. ચલો આની ઉપરથી a ઇઝ ઇક્વલ ટુ કેટલા મળશે? 8 ના 16 ના 8 એટલે કેટલા મળે? 2, બરાબર ને? a ઇઝ ઇક્વલ ટુ કેટલા મળશે? 2. ચલો a ઇઝ ઇક્વલ ટુ 2 ની કિંમત સમીકરણ 1 ની અંદર મૂકતા, સમીકરણ 1 માં મૂકતા શું થઈ છે? 2a + b = 5 આપેલું છે, તો 2 × 2 + b = 5, તો b = 5 - 4, તો b = શું મળશે? 1. ક્લિયર? ચલો a અને b ની વેલ્યુ મળી ગઈ આપણે, એ જ મેળવવાનું હતું. a = 2 અને b = 1. ક્લિયર? ચલો આજે આટલું રાખીએ, નેક્સ્ટ લેક્ચરમાં મળીએ ત્યારે દાખલા નંબર 31 થી સ્ટાર્ટ કરીશું. ઓકે, બાય બાય, થેન્ક યુ એવરીવન.